الحمد لله والصلاة والسلام على نبيه من كان نبيا وآدم بين روح والجسد وعلى آله إلى العبد أما بعد فأعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم وما أرسلناك إلا رحمة للعالمين صدق الله العظيم وصدق بلغ الأمين ونحن على ذلك لمن الشاهدين والشاكرين والذاكرين والحمد لله رب العالمين فقال تبارك وتعالى في القرآن العظيم والفرقان الحميد إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما الله رب محمد صلى عليه وسلم نحن عباد محمد صلى عليه وسلم بقار خیش حیرانم اغسنی یا رسول اللہ پریشانم پریشانم اغسنی یا رسول اللہ غوث اعظم بمنے بے سر و ساما مدد قبلہ دی مدد کعبہ ایمان مدد بے گردہ بے بلا افتاد کشتی ضعیفہ نے شکستہ رات و کشتی بحق کے خواجہ عثمان حارون مدد کن یا معین الدین چشتی مدد کن یا معین الدین چشتی مدد کن یا معین الدین چشتی بندائے پروردگارم امت احمد نبی دوستدار چار یارم تعبہ اولاد علی مذہب حنفیہ دارم ملت حضرت خلیل خاک پائے غوث اعظم زیر سایہ ہر ولی آؤ سب سے پہلے آقا نامدار مدینہ کے تاجدار مائی آمنہ کے دلدار غریبوں کے غمخوار بے قرار دلوں کے قرار پوری جنت کے سردار حشر کے مددگار محبوب پروردگار حضرت محمد مصطفیٰ صلی اللہ علیہ وسلم کی بارگاہ رسالت میں جھوم جھوم کر با آواز بلند حدیث درود پیش کر لے اور پڑھے اللہم صلی اللہ سیدنا و مولانا محمد وعلى آله وأصحابه وأهل بيته أجمعين جو پیچھے بیٹھے ہیں بھائی تھوڑا نزدیک آگڑا بھی جاؤ اٹھلے پاچھڑ وارا انہیں جگیا مڑی جاؤ ماشاءاللہ ماشاءاللہ آؤ سب سے پہلے آقا نامدار مدینہ کے تاجدار مائی آمنہ کے دلدار آگے آجاؤ بیٹا آگے آقا نامدار مدینہ کے تاجدار مائی آمنہ کے دلدار غریبوں کے غمخوار بے قرار دلوں کے قرار پوری جنت کے سردار حشر کے مددگار محبوب پروردگار حضرت محمد مصطفیٰ صلی اللہ علیہ وسلم کی بارگاہ رسالت میں جھوم جھوم کر با آواز بلند حدیث درود پیش کر لے اور پڑھے اللہم صلی علی سیدنا و مولانا محمد وعلى آله وأصحابه وأهل بيته أجمعين
समईन व नाजरीन, जैसा कि आप तमाम को मालूम होना चाहिए, आज माह रबीउल अव्वल शरीफ की 5 रोज़ा महफिलों में ये हमारी आखिरी महफिल है। कल इंशाअल्लाह फैज़ रज़ा मिलाद कमेटी की जानिब से महफिल होगी, पर उसमें सिर्फ और सिर्फ नात पाक पेश की जाएगी, और जिसे जो मेरे भाई मेरी बहनें जिसे जहां जगह मिली है इत्मीनान के साथ बैठ जाएं, क्योंकि आपका शोर करना आवाज़ करना ये दूसरों को परेशान करता है। इत्मीनान के साथ बैठें, सुकून के साथ, और ये आखिरी महफिल है आज की हमारी गुफ्तगू की, तो वक्त को आए बाएं किए बगैर नफ़ा उठा लें, गुफ्तगू सुन लें। साथियों, दुनिया के अंदर न जाने कितने लोग रहते हैं, उन तमाम लोगों के जहन दिमाग सोच अलग अलग होती है। किसी की सोच इज्जत हासिल करना होता है तो वो जिंदगी में इज्जत के पीछे भागता रहता है। किसी की सोच पैसा बनाना होता है वो पैसा हासिल करता रहता है। किसी की सोच अपने आप को बड़ा साबित करना होता है तो वो अपने हुनर की, अपने इल्म की, अपने नॉलेज की मालूमात लोगों पे बिठाता हुआ नजर आता है। हर किसी इंसान की जिंदगी में एक महबूब चीज होती है, वो अपने महबूब चीज के पीछे जिंदगी बसर करता है, गुजारता रहता है। मगर जो सुन्नी मुसलमान है, ये वाहिद कौम है दुनिया के अंदर ऐसी जिसका महबूब न पैसा है, न जमीन है, न दौलत है, न इज्जत है, न सर्वत है, न शोहरत है। अपना अंदाज जमाने से जुदा रखते हैं, अरे हम तो महबूब भी महबूब खुदा रखते हैं। हमारा वो महबूब है जो अल्लाह का भी महबूब है। कहो मोहब्बत से सुभान अल्लाह। हमारा महबूब वो महबूब है जो अल्लाह का भी महबूब है। इसीलिए हम अपने परिवार में पैदा होने वाले बच्चों की पैदाइश पर, उनकी विलादत पर इतना झूमते और खुशियां नहीं मनाते जितना हम अल्लाह के महबूब ताजदार मदीना हजरत मोहम्मद मुस्तफा सल्लल्लाहु अलैहि वसल्लम की मिलाद की खुशियां मनाते हैं। और साथियों, जिसका महबूब पैसा होता है वो पैसे के पीछे भागता है, मगर आपने किसी ऐसे को देखा जो पैसे से बेनियाज हो? इंसानों में तो वो नहीं, मगर वो एक वाहिद यकता है जिसने इंसान को बनाया, और वो मालिक कुल है, और वो खालिक कुल है, और वो रब्बुल आलमीन है जो पैसे से बेनियाज है। तो साहब, जिन लोगों को जरूरत पैसे की होती है वो अल्लाह से मांगते हैं, और अल्लाह को जरूरत नहीं वो तो खुद बेनियाज है। अब कोई सवाल कर सकता है कि भाई हर किसी के पास दौलत है, अल्लाह के पास कितनी है?
तो उसको हमारी अक्ल तुम्हारी अक्ल शुमार नहीं कर सकती। हमारे जहन हमारे दिमाग अल्लाह की दौलत को शुमार नहीं कर सकते। बावजूद इसके कि हदीस पाक में एक मिसाल दी गई, एक दाखला दिया गया, एक एग्जाम्पल दिया गया और बताया गया कि मौला ताला का खजाना कितना बड़ा है। कहो मोहब्बत से सुभान अल्लाह, अल्लाह का खजाना कितना बड़ा है। मेरे आका ताजदार मदीना सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने फरमाया कि आदम अलैहिस्सलाम से लेकर आखिरी इंसान तक, चाहे वो मोमिन हो या ना हो, मुसलमान हो या ना हो, हिंदुस्तानी हो या ना हो, आदम से लेकर पहले आदमी से लेकर दुनिया के आखिरी आदमी तक सारे इंसानों को जमा कर दिया जाए, फिर सारी मखलूकात जितने भी जवादात मवादात हैवानात चरिंद परिंद हाथी घोड़ा जो भी है सबको जमा किया जाए और वो तमाम अल्लाह से मांगे, कितना मांगे, जितना वो मांग सकते हैं, जितना मांग सकते हैं उतना मांगे। हाथी है तो टन मांग ले हैं, और घोड़ा है तो मन मांग ले, जिसे जितना मांगना हो मांग ले, और फिर अल्लाह के खजाने में अगर कमी आई तो कितनी, समंदर में सुई डालो और सुई निकालो, जितना पानी सुई के अंदर लगता है मौला के खजाने में अगर कमी आ सकती है तो सिर्फ इतनी आ सकती है। मेरे आका ताजदार मदीना सल्लल्लाहु तआला अलैहि वसल्लम कहते हैं कि अल्लाह के इतने बड़े खजानों का खुद रब ने मुझे कासिम बनाया। अल्लाह राजिक है, वो रिज्क देने वाला है और मैं कासिम हूं। और सावरकुल्ला के गैरतमंद सुन्नी मुसलमानों, इस बात को हमेशा अपने दिल की तख्ती पे बिठा के रखना, अल्लाह राजिक है, आपके रिज्क की जिम्मेदारी उसकी है। वल्लाहु खैरुर राज़िकीन, वो कैसा राजिक है जानते हो, जब हम मां के पेट के अंदर थे उस वक्त जब बाहर से अंदर हवा नहीं आ सकती थी, अंदर से बाहर आवाज नहीं आ सकती थी, उस वक्त परवरदिगार आलम ने, रब्बुल आलमीन ने मां के पेट में हमारे जिस्म के लिए जो जो जरूरी था वो सारा बोझ दिया गया। आज तो सलीम भाई नाम का कोई बंदा अगर खाना न खाए तो फिर उससे तकरीर का काम नहीं लिया जा सकता, और अगर आप नियाज खाए बगैर बैठे हो तो सुभान अल्लाह नहीं बोल सकते। पूछे भाई क्यों सुभान अल्लाह नहीं बोल रहे, तो लोग कहते बापू नियाज खादी नहीं है जी, खाए बगैर जिस्म में कुवत नहीं आती। पर सोचो जिस टाइम पे बन रहे होंगे वो भी मां के पेट के अंदर, वो भी काली कोठरी में जहां बाहर से हवा ना आए, अंदर से बाहर आवाज ना आए, उस जगह जहां हवा न पहुंचे अल्लाह रब्बुल आलमीन ने तुम्हारी जरूरतों का वहां रिज्क पहुंचाया। और फिर ताज्जुब ये कि जब जिस्म बन गया, मां के पेट में रहना मुश्किल हो गया, अब इस कायनात में आना पड़ेगा, इस जहान में जन्म लेना पड़ेगा, तो आप अपनी मां के पेट से बाद में निकले हो, पहले मेरे करीम परवरदिगार ने उसकी छाती में तुम्हारा रिज्क पहुंचा दिया। मेरे आका ताजदार मदीना सल्लल्लाहु अलैहि वसल्लम फरमाते हैं ए बंदा ए मोमिन, इबादत ये तेरे जिम्मे है, रिज्क ये अल्लाह के जिम्मे है।
अगर रिज्क के लिए इबादत छोड़ते हो तो तुम्हारे से बड़ा कोई बेवकूफ नहीं। अरे रोटी के लिए सजदे को न छोड़, तू सजदा करेगा। अगर दो निवाले कम कमा के आया ना तो जितने कमा के बैठा है परवरदिगार उतने में ही तुझे बरकतें अता फरमाएगा। और ये रिस्क का करीब आ जाओ भाई, करीब आ जाओ ताकि पीछे अब जगह पूरी हो चुकी है। सुभान अल्लाह, करीब आ जाओ, सुभान अल्लाह, नजदीक नजदीक आओ, सुभान अल्लाह, थोड़ा करीब करीब आ जाओ। जो थोड़ी बे मानसों की जगह छे या भी जाओ। दरूद शरीफ पढ़ो, अल्लाहुम्म सल्ली सय्यदिना व मौलाना मुहम्मदिन मादनिल जूद वल करम। माइक माम थई छे मारा आका ताजदारे मदीना, क्यों मोहब्बत थी? सुभान अल्लाह, सल्लल्लाहु तआला अलैहि वसल्लम फरमावे छे के इबादत ई तारी जिम्मेदारी छे अने रिज़्क ई अल्लाह नी जिम्मेदारी छे। पण साहेबो एनु ई मतलब पण नथी के कोई मानस काम धंधे ज ना जाय। અને એમ કીએ કે મેં શકીલ અહેમદ બાપુની તકરીરમાં સાંભળ્યું છે કે રિઝ્ક અલ્લાહની જવાબદારી છે, તો હું 11 વાગે ઉઠીશ, મારે કામ ધંધો કરવાની શું જરૂરત? સાંભળો મોહબ્બતથી કયો, સુભાન અલ્લાહ, આ વાત તકરીરની નથી, હું તમને ફ્રીમાં આપું છું ભાઈ। હઝરત શેખ સાદી સિરાજી બહુ મોટા અલ્લાહના વલી છે, એમણે પોતાની કિતાબની અંદર લખ્યું છે બહુ મોટા અલ્લાહના વલી છે, એમણે આપની કિતાબની અંદર લખ્યું છે કે એક વ્યક્તિએ અલ્લાહ પાકથી કીધું કે યા અલ્લાહ, તું તારા બંદાઓને રિઝ્ક કઈ રીતે પહોંચાડો છો ઈ તો મને થોડુંક સમજાવો। ને આ તકરીર તમે ભૂલીને પણ નહીં ભૂલો, ધંધાની વાત ને ઈ પણ ગુજરાત વાળો કોઈ ભૂલે? હે, વેપાર રોજીની વાત કોઈ ના ભૂલે, એટલે તમ તારે વાંધો નહીં, આજ વેચવા વાળા વેચી લેશે તો પણ કોઈ કોઈની આંખ નહીં ઝપકે, કેમ કે વાક્યો એવો આવી ગયો છે, એ અલ્લાહ તું બંદાઓને તારી મખલૂકને કઈ રીતે રિસ્ક પહોંચાડો છો। અને ઈ પણ વાત સાંભળી લ્યો કે જે અલ્લાહ પાક પૂરું કરે છે ને ઈ એની જ શાન છે ઓ સાહેબ, આપણે અંદાજો ન લગાવી શકીએ। હે, આખી દુનિયાના રાજાઓમાં ચાર નામોમાં એક નામ અલ્લાહના પેગંબર સુલેમાન અલૈહિસલામનું છે। ને એક દિવસ સુલેમાન પેગંબરે કીધું કે મોલા, મારે આખી દુનિયાનો રાજા હો ભાઈ, મારે તારી મખલૂકની દાવત કરવી છે। આવાજ આવી, સુલેમાન તું એક બે મખલૂકની દાવત કરી શક, બધી મખલૂકને તું નો ખવડાવી શક? કીધું ના મોલા, હું બધી મખલૂકને ખવડાવીશ। કીધું સુલેમાન, તું બધી મખલૂકને નહીં ખવડાવી શક। કીધું મોલા, ખવડાવીશ પણ સમય મને 6 મહિનાનો જોઈએ। અને સુલેમાન અલૈહિસલામ પેગંબર છે અને આપની તાબે જ્યાં જીન છે ત્યાં જ ચરિંદ અને પરિંદ છે, હવા આપની તાબે છે, જાનવરો આપના તાબે છે, અને જે મખલૂકને આપ હુકમ કરે અથવા મખલૂક વાત કરે ને તો સુલેમાન અલૈહિસલામને અલ્લાહ પાકે બધાયની જબાન શીખડાવી દીધી હતી સાહેબ, બધાયની ભાષા સુલેમાન અલૈહિસલામ જાણે, બધાયની બોલી જાણે,
અને ઈ સુલેમાન અલહી સલામ સાહેબ 6 મહિનાનો સમય લીએ છે અને 6 મહિના પછી ઈ દિવસ આવે છે ને જે દિવસે સુલેમાન અલહી સલામે મખલૂકની દાવત રાખી હોય છે દરિયામાંથી એક મચ્છી આવે છે અને જેટલું બનાવ્યું હોય છે ને બધું ખાઈને વહી જાય છે સુલેમાન અલહી સલામ તો બધી મખલૂકની દાવત કરવા માંગતા હતા પણ એક માછલી એવી આવી જેટલું હતું બધું ખાઈને વહી ગઈ કીધું મોલા આ એક મછલી બધું ખાઈને વહી ગઈ કીધું સુલેમાન હજી એનો પરિવાર તો એમને એમ બેઠો છે આખો ઘર કુટુંબ કબીલો એમને એમ બેઠો છે આ એક સભ્ય આવ્યો તો ખાઈ પછી સુલેમાન અલહી સલામે માથું ઝુકાવી અને કીધું મોલા ઈ તારી શાન છે તું તારી મખલૂક ને પૂરું કરી શક મોલા ઈ તને ઝેબ દે છે કેમ કે તું રબ્બુલ આલમીન છો તું આલમીન ને પાળવા વાળો અને આલમીન નો રિસ્ક પૂરો કરવા વાળો છો અને મારા રબની સાહેબો એવડી શાન અને શેખ સાદી સિરાજી કહે છે કે ઈ બંદાએ મોમીને સવાલ કર્યો કે એ અલ્લાહ તું તારી મખલૂક ને કઈ રીતે રિસ્ક પહોંચાડો છો અમને કોક દાખલો તો આપ અમને કોક એક્ઝામ્પલ તો દે અમને કોક મિસાલ તો દે હઝરત શેખ સાદી સિરાજી રહેમતુલ્લાહ અલે કહે છે કે અલ્લાહ પાકે ઈ બંદાએ મોમિન ને જંગલની અંદર એક જગ્યાએ ઈશારો કરીને કીધું કે જાઓ તમે ઈ જગ્યાએ વયા જાઓ અને ઝાડ ઉપર બેસી જાઓ જ્યારે ઈ બંદાએ મોમિન ઝાડ ઉપર જઈને બેસી ગયો ને તો એણે શું જોયું કે એક જંગલનો શેર આવ્યો છે જંગલનો રાજા આવ્યો છે અને ઈ રાજાએ કોક ચીઝનો શિકાર કર્યો છે શિકાર કરી અને રાજાને જે ભાવતું હતું ને ઈ ખાઈ લીધું અને થોડીક વાર પછી એવી લોમડી આવી જેના હાથ પગ પણ ઉપાડી ઈ નહોતી શકતી અને જમીનથી મોઢું મારતા મારતા ઢસડી ઢસડીને આવે છે અને જમીનથી રેંધી રેંધીને અને જમીન ઉપર ઈ પોતાનું જિસમ આડોટીને પહોંચે છે અને ઈ જ્યારે વધેલું જે શિકાર હોય છે ને એને ખાય છે તો રેપથી અવાજ આવે છે જો બંદા આ મારી લોમડી જેના હાથ પગ નથી અમે એને શિકાર પહોંચાડી અને એનું ભોજન પૂરું કર્યું છે એનું ખાવાનું પૂરું કર્યું છે જ્યારે આ વક્તવ્ય અને વાક્ય એણે પોતાની આંખથી જોયું વિશ્વાસ મજબૂત થઈ ગયો યકીન કામિલ થઈ ગયો અને અકીદો જોર ઉપર આવી ગયો અને એણે જંગલનો રસ્તો લીધો અને સીધો ગયો ગારમાં અને ગારની અંદર મુસલ્લો પાથરી અને બેસી ગયો અને હાથ ઉપાડીને કહેવા માંડ્યો મોલા જેવી રીતના તું હાથ પગ વગરની લોમડીને ખાવાનું આપી શક તો તું મને પણ આપી શકત હું તારી ઇબાદતમાં ગારની અંદર બેસી ગયો છું મારી મદદ કરજે ઈ દુઆ કરતો રહ્યો સાહેબ જોહરનો સમય આવ્યો ખાવાનું કઈ આવ્યું નહીં અસરનો સમય થયો ખાવાનું કઈ નું આવ્યું મગરીબનો ટાઈમ થયો ખાવાનું કઈ નું આવ્યું રાત પડી ખાવાનું નું આવ્યું રાત જેમ તેમ કાપી અને સવારે ખૂબ રોઈ રોઈને દુઆ કરી અને કીધું મોલા ઈ લોમડીને મળી જાય અને મને ના મળે મારી ઈબાદતમાં શું ભૂલ છે રેપથી અવાજ આવી બંદા રિસ્ક તો હું તને પણ આપી શકું છું પણ તને મેં શેર બનાવ્યો છે લોમડી નથી બનાવી તને મેં શેર બનાવ્યો છે અને સાહેબો આ વાત કદાચ તમે ક્યાંક સાંભળી હોય છે ના સાંભળી હોય તો આજે રિપીટ કરી લ્યો આજે આપણી પરિસ્થિતિ બિલકુલ એવી છે કે આપણે ખુદને ઈ રીતે સમજીએ છીએ કે આપણે શેર જ નથી હાલાકે અલ્લાહ પાકે આપણને સાવજ બનાવ્યો સાહેબ એનો મતલબ ઈ નથી મારવા કાપવાનું નહીં ખુદ માટે પણ કરવાનું અને બીજા મજબૂરોને પણ ઇંતજામ ખાવા પીવાનું કરી દેવાનું ઈ શેરની વ્યાખ્યા છે ઓ મારી નજરમાં અને આ વાત તો તમે સાંભળી હઈ છે કે સાવજનું જ્યારે પરિવાર જાતું તો એક બચ્ચો એનો ઈ પરિવારથી છૂટો થઈ ગયો અને બકરીઓ ભેગી રહેવા માંડ્યો થોડોક ટાઈમ થયો તો ઈ ઘાસ પણ ખાવા માંડ્યો કેમ કે સંગત એને મળી ગઈ ને બકરીઓની
समय पसार था तो क्यों ये बकरी भेगी जारे मोटो थियो ने त्यारे जंगल ना बीजा सावजे जारे शिकार नो इरादो करो तो जोयो के आ बकरियों ना टोड़ा नी अंदर आपना परिवार नो कौन छे એટલે કીધું શિકાર હું પછી કરીશ, પેલે આ ભાઈ થી મુલાકાત કરું, એની પાસે ગયો અને કીધું ભાઈ શું છે? કીધું બસ ઘાસ ખાઉં છું ને જિંદગી ગુજારું છું. એને કીધું ભાઈ પણ તું શેર છો, તારે ઘાસ ન ખવાય? કીધું ના, હું પણ આ બકરી જેમ બકરી જ છું. એને કીધું ના ભાઈ, તું શેર છો, શેર તારે ઘાસ ન ખાવાની હોય. અત્યારે આપણી કોમની પરિસ્થિતિ બિલકુલ એવી થઈ ગઈ છે, ઈ બકરીઓ સાથે રહી રહી અને ગીબતો અને ગુનાહના દલદલમાં ફસાઈ ગઈ ને, ઈ કોમને મિલાદ આવે છે ને તો ઈ મિલાદ યાદ દેવડાવે છે કે એ કોમ તું કોઈ બકરી નથી, તું તો શેર છો. અરે તારું કામ માણસોના એબ ગણવું નથી, તારું કામ તો માણસોના એબ ઉપર પડદો નાખવો છે. એ કોમ તારું કામ આ ગુનાહ કરવું નથી જે બકરીઓ સાથે તારે રહેવાનું ચાલુ છે. ઈ બકરીઓ જેવી તારી પરિસ્થિતિ ના હોવી જોઈએ, તું તો શેર છો, શેર. કયો મોહબ્બતી ભાઈ સુબાનલ્લાહ. હે માશાઅલ્લાહ, સાદાત ઓલમા અને ખાસ હાફિઝ સાદિક સાહેબ આપણા મહેફિલની અંદર આ શહેર સાવરકુંડલાના ખતીબ અને જામા મસ્જિદના ખતીબ અને સરકાર પીરે તરીકત સૈયદ મોહમ્મદ દાદામિયા બાપુ સરકારના ખાસમાંથી આપણી મહેફિલમાં આવ્યા છે, ઇસ્તકબાલ કરીએ છીએ. અને સાદાત આવ્યા છે, એમનું પણ ઇસ્તકબાલ કરીએ છીએ. અને મોહબ્બતથી દુરૂદ પાક પડો અલ્લાહુમ્મા સલ્લી સૈયદિના વ મૌલાના મુહમ્મદ વ અલા આલિહિ વ સહબિહિ વ સલ્લમ. સાહેબો, આપણી જિંદગી ઈ મિલાદુન નબી સલ્લલ્લાહુ અલયહી વસલ્લમ આવે ને તો સુધરી જવી જોઈએ અને આપણને એટલો અહેસાસ થઈ જવું જોઈએ કે આપણે રસૂલ પાક સલ્લલ્લાહુ અલયહી વસલ્લમની ઉમ્મત છીએ. અગર ઈ વસ્તુ આપણી પાસે નથી તો આપણે ઈ વસ્તુથી મિલાદથી હકીકતનો ફાયદો ન ઉપાડી શકીએ. અને મારા આકાની જાત એટલી અઝીમ જાત છે કે અગર કોઈ વ્યક્તિને સમજ ના આવે તો એના સમજનો કસૂર થઈ શકે છે, પણ મારા આકાની જાત તો સાહેબ એટલી બુલંદ છે, એટલી ઊંચી છે અને એટલી આલા છે કે કિતાબોની અંદર મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલયહી વસલ્લમની શાન ઓ અઝમત નો કિસ્સો એવી રીતના બયાન કરવામાં આવ્યું છે કે તુબ્બા ખુમેરી નામનો એક યમનનો રાજા હતો, ઈ હુઝુર પાકના વિલાદતના 1000 વર્ષ પહેલે તુબ્બા ખુમેરી નામનો રાજા થાય છે. કેટલા? 1000 વર્ષ પહેલા તુબ્બા ખુમેરી નામનો રાજા. અને ઈ રાજા વિશ્વને, કાયનાતને, દુનિયાને ફતહ કરવા માટે, જીત કરવા માટે એના યમનથી નીકળે છે. અને એટલું મોટું લશ્કર અને એવી એની જાહો જલાલી કે જે ગામ પાસેથી નીકળે ને એ રિયાસતનો રાજા એના પગમાં સમર્પણ કરી દે ને એના હથિયાર મૂકી દે, કેમ કે એ મોટી મહાશક્તિથી લડવાની એ સમયમાં કોઈની તાકાત નહોતી. અને જે ગામમાંથી પસાર થાય એ ગામના મોટા મોટાઓ આવી અને એની ઇતાત કબૂલ કરી લે. એનું યમનથી નકળતા નકળતા અરબ પાસેથી નકળવું થયું અને અરબની પાસેથી પણ ખાસ ખાના કાબા પાસેથી નીકળો. કોઈ પૂછવા એનો આવ્યું એને, એવડો મોટો લશ્કર, એટલી મોટી જાહો જલાલી, એવડો મોટો રવાબ, કોઈ પૂછવા એનો આવ્યું? તુબ્બા ખુમેરીએ કીધું આ મને કોઈ પૂછવાય નો આવ્યું, જોવાય નો આવ્યો, દુનિયાની વિશ્વની મહાશક્તિ છું હું, આ કેમ મને જોવા પૂછવા ના આવ્યા? આ ગામના માણસો કયા ઘમંડમાં રહે છે? માણસો કીધું ઘમંડની વાત નથી, વાત ઈ છે કે ઈ ગામની અંદર એક કાબા છે
અને ઈ ગામના માણસો કાબા ઉપર વિશ્વાસ રાખે છે અને એમનું એમ માનવું છે કે કાબાનો રવ અમારી સાથે હોય ને તો અમારે તુબ્બા ખુમેરીની કોઈ જરૂરત ના પડે. સાહેબ એવડો મોટો વિશ્વનો રાજા મગજ જલાલમાં આવ્યું અને કીધું કે એવું ઈ કાબાને તો હું ટુકડે ટુકડે કરી દઈશ. અને ઈ ઈરાદાથી ઈ શહેરે મક્કાની અંદર દાખલ થયો ને અને એક કદમ વધાવ્યો તો ને ઓલમાં કહે છે એનો જિસમ બીમાર થઈ ગયો અને ત્યાંને ત્યાં પડી ગયો. શાહી ખેમા અને શાહી ફોજ એના ઈર્દગિર્દ ઉભી રહી ગઈ અને મોટા મોટા તબીબો આવ્યા ઈલાજ કરવા માટે. કઈ મહિના સુધી ઈ એમને પડ્યો રહ્યો, જિસમ એનું જાણ એના અંદર મોજૂદ, જોવે બધું પણ જવાબ કઈ ના દઈ શકે, એવો એવો બીમાર પડ્યો. અચાનક એક પગલો ઉપાડવાથી હો સાહેબો, મોટા મોટા તબીબો જ્યારે લા ઈલાજ કહીને વયા જાય છે ને તો એક ફકીર ત્યાંથી આવે છે અને એને કહેવામાં આવે છે કે તુબ્બા ખુમેરી વિશ્વનો મોટો રાજા છે, ઈ બીમાર છે, એની ઈલાજ માટે તમે કંઈક પ્રયત્ન કરી જોવો. તે ફકીર કરીબ આવીને કહે છે તુબ્બા ખુમેરીને કે એ ખુમેરી, તને બીમારી આસમાનની લાગી હોય અને તું ઈલાજ જમીનની દવાઓથી કરાવ તો કઈ રીતે સારું થઈ શકે છે? ઈલાજ તારું આસમાની બીમારીનો ઈલાજ ઈ આસમાની રીતે થશે. તુબ્બા ખુમેરીએ ઈશારાથી કીધું કે કઈ રીતે ઈલાજ થશે? કીધું તોબા કર, ઈ ઘરની બેહુરમતી કરવા ચાલ્યો તો જે ઘર અલ્લાહના પેગંબર આદમ અલૈહિસ્સલામે બનાવ્યું, ઈ ઘરની બેહુરમતી કરવા ચાલી પડ્યો તો જે ઘરને હઝરત ઇબ્રાહીમ ખલીલુલ્લાહ અલૈહિસ્સલામે પોતાના મુબારક હાથોથી બનાવ્યું છે, ઈ તોબા કરે છે. અને તોબાનો ફાયદો સાહેબ કે ઈ વ્યક્તિ ત્યાં ને ત્યાં એનો જિસમ તંદુરસ્ત થઈ જાય છે. અને મક્કાએ મુકરમાની અંદર ખાના કાબામાં સૌથી પહેલો ગિલાફ ઈ વ્યક્તિ ચડાવે છે. પહેલો ગિલાફ રેશમનો, મલમલનો પહેલો એને ગિલાફ ચડાવ્યો. અને પછી મક્કાએ મુકરમાથી ઈ પસાર થતા થતા જ્યારે મદીને મુનવ્વરાની પાસેથી નકળે છે ને તો એની સાથે જે ઓલમા હતા, જે જાણકાર હતા, જે સમજદાર હતા, ઈ બધાય કહેવા માંડ્યા તુબ્બા ખુમેરી, તારે જાવું હોય તો જા, અમે તારી સાથે નહીં આવીએ. તુબ્બા ખુમેરીએ કીધું, યા તો મક્કા હતું, રોકાવાની જરૂરત ત્યાં હતી, તમે આ ખજૂરો વાળી વસ્તીમાં મદીનામાં કેમ રોકાવાની ઈચ્છા કરો છો? તો તુબ્બા ખુમેરીને ઈ સમયના ઓલમાએ કીધું કે વાત ઈ છે કે આજથી ઘણા વર્ષો પછી આ સરઝમીન ઉપર અલ્લાહના એક પેગંબર આવવાના છે. એમની શાન એટલી ઊંચી અને એટલી બુલંદ હશે કે અગર એમના જમાનામાં કોઈ નબી હશે, કોઈ રસૂલ હશે, કોઈ પેગંબર હશે તો એ પેગંબરને પોતાની કિતાબ સમેટી અને એમની શરિયત ઉપર જિંદગી ગુજારવાનો હુકમ અલ્લાહે દીધું છે. વઈદ અખذ الله ميثاق النبيين ની જે આયતની તફસીર આપણે સમજીએ છીએ બસ એવી જ ઈ ઓલમાએ તુબ્બા ખુમેરીને સમજાવવાની કોશિશ કરી. તો તુબ્બા ખુમેરીએ કીધું કે વાત ઈ છે તો ખાલી તમે જ એમની ઉપર ઈમાન રાખો, હું ના રાખો? ખાલી તમે જ ઈમાન રાખો? તુબ્બા ખુમેરીએ કીધું, અહીંયા ને અહીંયા હમણાં અમારા શાહી સવારીને રોકવાનો ઇંતજામ કરી દીધો. અમે અહીંયા એમની વિલાદત માટે, એમના મિલાદ માટે, એમની આમદ માટે ઘરોને તામીર કરશું. મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ અલાઈહી વસલ્લમની 1000 વર્ષ પહેલા તુબ્બા ખુમેરીએ ત્યાં 100 ઘર બનાવ્યા. ઈ 100 ઘરોની અંદર ઓલમાને મૂક્યા અને એક મોટું ઘર બનાવ્યું, બે માળાનું ઘર. અને ઈ ઘરની અંદર મોટા આલિમને રાખ્યા અને કીધું કે જો આ ઘર છે ને ઈ મેં મારા આકાના મિલાદમાં બનાવ્યું છે, સૌથી પહેલો મિલાદી હું છું, આ મિલાદ માટેનું ઘર છે.
અને નામું લખે છે, ખત લખે છે, અને ખત લખીને એ આલિમને આપે છે કે તમે અગર જીવતા રહ્યો અને તમારા દોરમાં હુઝુર આવી જાય તો આ નામું અને આ ખત મારું હુઝુરને તમે પેશ કરજો. અગર હુઝુર તમારા સમયમાં ના આવે અને તમારો ઇંતકાલ થવાનો સમય આવી જાય ને તો તમે તમારી ઓલાદને એ ખત આપી દેજો અને તમારી ઓલાદને કહેજો કે હુઝુર આવે તો એમની ઉપર ઈમાન લઈ આવે અને મારો નામું એમને આપે. અગર તમારી ઓલાદને પણ મરવાનો સમય આવી જાય તો એને કહેજો કે એની આગળવાળી નસલને દઈ દે. અને આ બધી વસ્તુઓને યાદ રાખે સાહેબો, 1000 વર્ષ થઈ ગયા તુબ્બા ખુમેરીને એ મકાન બનાવ્યા હુઆ પણ મારા આકા અલૈહિસ્સલામની મિલાદ નથી થઈ. મારા આકા અલૈહિસ્સલામની જે સમયમાં મિલાદ થઈને એ કેવો મંઝર હતો. અલ્લાહુ અકબર. કે મારા આકા અલૈહિસ્સલામ પેદા થયા તો હુઝુર પાક તાજદારે મદીના સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દાદાના ઘરે એક યહૂદી આલિમ આવે છે અને આવીને કહે છે કે એ સરદારે મક્કા અબ્દુલ મુત્તલિબ, મને તમારો પોત્ર દેખાડશો, મારે એનું દીદાર કરવું છે. સરદારે મક્કા અબ્દુલ મુત્તલિબ મારા આકાને એમના હાથમાં દીધા. યહૂદીએ મારા આકાની પેશાની જોઈ, આંખોને જોયું અને કીધું, સરદારે મક્કા, શું તમે તમારા દીકરાની પીઠ દેખાડી શકો છો? અલ્લાહુ અકબર. તો સરદારે મક્કા અબ્દુલ મુત્તલિબે હુઝુરની પીઠ મુબારક, ખંભા મુબારક દેખાડ્યા અને ખંભા મુબારકને એને જોયું ને તો એ સમયનો યહૂદી કા લગાવી અને ઈ કંધા ઉપર એક મસો એને દેખાણો જેની આજુબાજુ વાળ અને ઈ કાંચ લગાવી અને ઈ મસાની અંદર શું લખેલું છે ને ઈ વાંચતો તો, સાહેબો હજી તો મારા આકાનું મિલાદ થયું છે ને, ઈ એને મસો, જે મસો લાગતો તો ઈ મસો નતો, ઈ મહરે નબુવત હતું. ઈ યહૂદી ચેક કરે છે અને ચેક કરીને ત્યાંથી ઉભો થાય છે અને ઉભો થઈને એલાન કરતા કરતા ભાગે છે કે યહૂદીઓ લૂંટાઈ ગયા, બની ઈસરાઈલ બરબાદ થઈ ગયા, હવે નબુવત બનુ ઇસહાકમાંથી બનુ ઇસ્માઈલમાં આવી ગઈ છે, હવે કુરેશની અંદર નબુવત આવી ગઈ છે, કયામત સુધી હવે આમનો સિક્કો ચાલવાનો છે. એ નારા લગાવતા લગાવતા જ્યારે સરદારે મક્કા અબ્દુલ મુત્તલિબને દીકરાને સોંપીને ભાગે છે, અલ્લાહુ અકબર, મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલહી વસલ્લમના સાતમા દિવસે સરદારે મક્કા અબ્દુલ મુત્તલિબ આપનો અતીકો કરે છે અને જેટલા વાળ હતા એ વાળ બરાબર અબ્દુલ મુત્તલિબ ચાંદી ખૈરાત કરવાનો હુકમ દે છે. અને સાહેબો પહેલો મિલાદ એમ કહીએ ને તો ખોટું ના હોય, અબ્દુલ મુત્તલિબની દહલીઝ ઉપર લઈ ગયું અને કીધું કે આજે મક્કાએ મુકરમાની અંદર મોટો હોય કે નાનો, અરબ હોય કે આજમી, અમીર હોય કે ગરીબ, જે પણ હોય આવી જાઓ, અબ્દુલ મુત્તલિબના ઘરે લંગરે મોહમ્મદી જાળી છે. મારા આકાનું લંગર જારી છે અને લંગર જારી કરાવ્યો ને ઈ દાવતની અંદર બધા આવ્યા હતા ને અરબના માણસોએ પૂછ્યું, સરદારે મક્કા અબ્દુલ મુત્તલિબ નામ શું રાખવાનું છે? સરદારે મક્કાના ચહેરા ઉપર તબસ્સુમ અને સરદારે મક્કાએ કીધું, નામ મોહમ્મદ રાખવાનું. સલ્લલ્લાહુ તઆલા અલહી વસલ્લમ ઈ સમયે અરબમાં કોઈનું નામ, પહેલે કોઈનું નામ આ નામ હતું જ નહીં. અરબ વાળા બધા હેરાનમાં અને કહેવા માંડ્યા કે બનુ હાશિમ ખાનદાનની અંદર ઓછા નામ હતા કે તમે નવું નામ ગોતીને લઈ આવ્યા છો? સરદારે મક્કાના ચહેરા ઉપર તબસ્સુમ અને કીધું, આ નામ મેં મારી મરજીથી નથી રાખ્યો, આ નામ મને ખાના કાબાનો રબે આપ્યું છે. અરે જ્યારે હું સવારે ઉઠો ને તો મેં હર વસ્તુને, હર શેને, ઝાડથી લઈને પથ્થરથી લઈને હજરથી લઈને આસમાનથી લઈ અને બધી વસ્તુઓને એ કહેતા સાંભળ્યું છે કે આપ તો મોહમ્મદ છો, કેમ કે આપની તારીફ ખુદ અહદે કરી છે અને અહદે આપના વખાણ કર્યા છે, તારીફ કરી છે, એટલે આપ તારીફ થયેલા છો.
અને સાહેબો એ સાતમા દિવસ પછી એ વાક્યો બહુ મશહૂર છે. હું એ સંભળાવીને મારી તકરીરને છે ને ઇખ્તિતામ તરફ લઈ જાઉં છું. મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ અલાઈહી વસલ્લમનું જ્યારે નામ મુબારક અકીકા મુબારક થઈ ગયું પછી બનુ સાત કબીલાની ઇનેક પાકીઝા ખાતૂન જેનું નામ છે સૈયદા હલીમા સાદિયા, બનુ સાત કબીલાની મુકદ્દસ ખાતૂન જેના વિશે મેં એક બે વાતો મેં પણ કીધી છે અને બાકી ઓલમા સાદાતથી તમે સાંભળ્યું હશે. એ મુકદ્દસ ખાતૂન જ્યારે મક્કાએ મુકરમા આવે છે પોતાના શોહરને લઈને આવે છે જેનું નામ હારિસ છે અને સહેલીઓ સાથે આવે છે, એટલી મજબૂર અને એટલી દુઃખી અને એ સમયની એ મજબૂર ઔરત જેના સમયમાં દુષ્કાળ પડ્યો છે, પીવા માટે પાણી માણસો પાસે નથી, ખાલી લાકડા બનીને ઉભા છે. એ સમયે સરદાર મક્કા અબ્દુલ મુત્તલિબ જયારે ખાના કાબામાં આવે છે ત્યારે એક ઔરત રોતી મળે છે અને એ રોઈ રોઈ ને કહે છે કે અલ્લાહ, હું તો અરબના કોક દીકરાને પરવરિશ માટે લેવા આવી હતી પણ મારી સહેલીઓ પહેલા આવી ગઈ અને એમણે અમીર અમીર ખાનદાનના દીકરાઓને લઈ લીધા અને મારા હિસ્સાની અંદર કોઈ દીકરો નથી આવ્યો. અલ્લાહુ અકબર. ત્યારે સરદાર મક્કા અબ્દુલ મુત્તલિબ કહે છે કે એ હલીમા, તારે પરવરિશ કરવી હોય તો મારો પોતાનો પોતનો છે જેનું નામ મોહમ્મદ છે, તું એને જોઈ લે. અગર તારે પરવરિશ કરવી હોય ને તો હું મારો દીકરો તને સોંપું છું. અલ્લાહુ અકબર. ઈ અરબના માણસો કેમ દીકરાઓને સોંપતા હતા? એનું કારણ ઈ હતું કે અરબના મક્કાએ મુકરમાનો જે માહોલ હતો ને ઈ એટલો ખરાબ માહોલ હતો કે ઈ સમયે વબા અને બીમારીઓ મક્કામાં ફેલાતી હતી અને નેશનલ ઇન્ટરનેશનલ વ્યક્તિઓ ત્યાં આવતા હતા. ભાષા મક્કાની છે ને ઈ તોછડી અને બગડતી સુધરતી રહેતી હતી, કેમ કે વિદેશના માણસો અહીંયા આવતા હતા અને મોટું ચોક હતું, મોટી રાજધાની હતી. એટલે મક્કાના માણસો પોતાના દીકરાઓની પોતાના ઓલાદની પરવરિશ માટે એ દીકરાઓને ગામડાની અંદર મૂકી દીએ તો ગામડાની આબોહવા સારી હોય, ત્યાંનું ખોરાક સારું હોય, ત્યાં એમને જબાન સારી મળે અને એ દીકરો મજબૂત થાય. મારા આખા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલહી વસલ્લમ માટે અબ્દુલ મુત્તલિબ કહે છે, હલીમા સાદિયા, તારે દીકરો લઈ જાવો હોય તો મારા દીકરાનો દીકરો લઈ જા. અલ્લાહુ અકબર. હલીમા સાદિયા સૈયદા આમેનાની દહલીઝ ઉપર આવે છે અને મેં કાલે આ વાત બતાવી હતી કે જ્યારે હલીમા સાદિયા મારા આકાને ઉપાડીને જોવે છે ને આંખો ઠંડી થાય છે, દિલમાં સુકૂન હાસિલ થાય છે અને શું કહે છે હલીમા સાદિયા? સાંભળો સાંભળો, શું કહે છે હલીમા સાદિયા? હલીમા સાદિયા કહે છે, બેન આમેના, મેં આના જેવો સુંદર છોકરો જોયો નથી, આના જેવો સરસ સુંદર ખૂબસૂરત દીકરો મેં નથી જોયું. સૈયદા આમેના કહે છે કે હલીમા, તે ગામ જોયા, ગામડા જોયા, તું ગામડાની થઈને એમ કે મેં નથી જોયું? અરે હું તો મદીના જેવા શહેરની રહેવા વાળી છોકરી અને મક્કા શહેરની અંદર મારો વિસ્તો થયો, હું તો શહેરની છોકરી, તે તો ગામમાં આવો છોકરો નથી જોયો ને, મેં તો શહેરોમાં આવો છોકરો નથી જોયો. અલ્લાહુ અકબર. ત્યાં સરદારે મક્કા અબ્દુલ મુત્તલિબ ઊભા છે, કહે છે તમે બંને ગામ અને શહેર જોયા, હું સરદારે મક્કા, હું સરદારે મક્કા, મેં ગામ જોયા, શહેર જોયા અને મોટા મોટા દેશ જોયા પણ કોઈ દેશની અંદર આવો છોકરો ના જોયો. અને ત્યાં અગર જિબ્રાઇલ અમીન હોત તો જિબ્રાઇલ અમીન કે તમે લોકોએ ગામ શહેર અને દેશ જોયા, મેં તો મોટા મોટા જમાના અને મોટા મોટા પેગંબર જોયા પણ આમના જેવો ના જોયો. એટલે 1400 વર્ષ પછી પણ
बरेली थी मारा इमाम पुकारे छे अने दुनिया ने समझावी ने किए छे सु किए छे के एक वक्त मारा आका की दूतू ए जिब्राइल ते तो जहां जोयो संसार जोयो हर पैगंबर पासे तू वही अने आयत अने निशानी लईने जातो हो बोल मारा जेवो पण कोई दी जोयो तो जिब्राइल अमीन माथू झुकावी ने कीधु मारा इमाम किए छे यही बोल सिदरा वाले चमने जहां के थाले सभी मैंने छान डाले तेरे पाए का न पाया तुझे यक में यक बनाया तुझे हमद है खुदाया तुझे हमद है खुदाया मारा आका ताजदार मदीना सल्लल्लाहु ताला अलैहि वसल्लम नी एटली ऊंची शान ने सैयदा हलीमा किए छे के पछी में सैयदा आमिना ने कीधु के मने पैसा ना दियो ने तो वांधो नहीं पण आ दीकरो मने खपे छे आ दीकरो मने जोईए छे मारी आंख नी ठंडक छे अने कीधु सुभान अल्लाह ई दीकरा ने हूँ सीना थी लगावी ने आईवी त्यारे सैयदा मा आमिना ए मने थोड़ी एक रकम दीधी अने ई रकम पण मारा गुमान थी ऊंची हती ए बीजी और तो ए तो मारा आका ने माजल्ला यतीम समझी ने मुकी दी भूतू पण सैयदा हलीमा सादिया किए छे के जे पैसा वाला ना दिकराओ ने ले आईवी थी ने एमने पण एटली पहले रकम नोती मळी जेटली मने मोहम्मद अरबी ने मां रकम होती छे अने केम ना होय साहिब केम ना होय आ खानदान तो जो है खानदाने बनो हाशिम छे आ खानदान सखी ना हो तो पछी कौन सखी हो अरे आ खानदान ना दिकरा अगर अजमेर में देखाई तो गरीब नवाज बनी ने देखाई आ खानदान ना दिकरा अगर अहमदाबाद में देखाई तो शाह आलम बनी ने देखाई अरे आ खानदान ना दिकरा अगर बड़ियाद में देखाई तो पीर महमूद शाह बुखारी बनी ने देखाई आ खानदान न दिखरा अगर कोड़ी नारमा देखा तो सैयद रिज़कुल्लाह शाह वली वली ने देखा अने आ खानदान न दिखरा अगर कोड़ी नार नी सर जमीन ऊपर देखा तो सैयद सरकार दादा मियां बापू सरकार वली ने देखा अरे आमे तो एमनी आलनी सखावत जोई अने दंग छिए तो एमनी मां सैयदा आमेनानी सखावत नु सुवाल आई सुभान अल्लाह दिवस आ छेलो छे थोड़ी तकरीर वधारे करी चुको छु अने करी जाऊं तो वांधो नहीं ई तुम्हारे के वो जोइए मारे नहीं क्यों मोहब्बत थी सुभान अल्लाह मारा आका ताजदार मदीना सल्लल्लाहु तआला अलैहि वसल्लम नी विलादत माटे मकानो बनावी चुको छे ई यमन नो राजा अने एमनी औलादो नी औलाद औलादो नी औलाद औलादो नी औलाद ई खत ने नामा ने लईने बैठी छे अने मारा आका अलैहि सलातु वसलाम जारे हलीमा सादिया ने मड़ी गया त्यारे ई खत अबू अय्यूब अंसारी ना घर ना अंदर थी हवा में उड़िए ने बतावे छे के ए अबू अय्यूब अंसारी ते अने तारा बाप दादा ए 1000 वर्ष थी जे नबी नो इंतजार कर्यो ई आज नबी मक्का मुकर्रमा नी अंदर पैदा थई गया छे सैयदा हलीमा सादिया के छे मैं दिकरा ने लीधा बच्चा ने लीधा प्यारा नबी ने लीधा अने लई अने मारा सोहर पासे आईवी अने मारा सोहर ने किस्सो संभळायो के छे तो आप बजाहिर यतीम पण यतीम नथी ई तो यतीमो ना माथे शफकत थी हाथ फेरवा वाला छे दुनिया एमने नो समझी सही की मारी सहेली जे पैसा वाला घरे गई थी ने एमना घरे एमने एटलो हदियो ने एटलो इनाम नथी मळ्यो जेटलो मने आ दुबरे यतीम
સૈયદી મુહમ્મદ રસૂલલ્લાહ સલ્લલ્લાહુ અલયહી વસલ્લમ ના ઘરે થી મળ્યું છે. અલ્લાહુ અકબર. હારીસ કહે છે આમેના. ઠીક છે, ચાલો આપણે ઘર માટે નકળીએ ઈ બીમાર ઊંટણી ઉપર. હારીસ કહે છે મેં સૈયદા આમેના ને બેસાડી અને આમેના ના સીના પર મુહમ્મદ રસૂલલ્લાહ સલ્લલ્લાહુ અલયહી વસલ્લમ લાગેલા હતા. અને પછી હું ઊંટણી માં આગળ બેઠો ને, અને પછી મેં ઊંટણી ની લગામ ખેંચી, પણ ઊંટણી ઊભી ના થઈ, ઊભી ના થઈ. પછી હું ઉતરી ગયો અને મેં આમ સૈયદા હલીમા ને કીધું, લગામ ખેંચો. લગામ ખેંચી તો ઊંટણી ઊભી થઈ ગઈ. પછી મેં બેસવા માટે પાછી ઊંટણી ને બેસાડી અને હું બેઠો. પછી મેં લગામ ખેંચી પણ ઊંટણી ઊભી ન થઈ. અલ્લાહુ અકબર. પછી મેં વિચાર્યું કદાચ ઊંટણી કમજોર છે, વજન વધી ગયું હશે. એટલે આમેનાને કીધું કે આ પુત્રી જાઓ. આ લગાવું છું દરુદ પાક પડી. અલ્લાહુમ્મા સલ્લા સવારી તો ઈ જ છે, પણ હવે સવાર બદલાઈ ગયો છે. પહેલે નબી વગર આવી હતી તો હેરાન હતી, હવે નબી મળી ગયા છે તો મોજ થઈ ગઈ છે. સરકાર કી આમદ, દિલદાર કી આમદ, એવા જ નારા ત્યારે લાગતા હતા જ્યારે હલીમા સાદિયા પોતાની સવારી ઉપર હુઝૂરને લઈને જાતી હતી. હલીમા સાદિયા કે હું જ્યાંથી નીકળું, ઈ વસ્તુઓ, ઈ ઝાડો, ઈ પથ્થરો કે મરહબા યા રસૂલ અલ્લાહ, મરહબા યા હબીબ અલ્લાહ, મરહબા યા નબી અલ્લાહ. હલીમા સાદિયા કે અમને કઈ નો ખબર પડી કે આ કિસ્સો શું છે અને આ થયું શું છે. તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલયહી વસલ્લમ ને જ્યારે ઘરે લઈને પહોંચીને તો ગામની અંદર, ઘરની અંદર બધી બકરીઓની જે હાલત હતી એ મારી બકરીની હાલત શું કે બકરીઓના પેટ છે ને એ ખાલી અને થન દૂધથી સુકાઈ ગયા હતા. એમાં દૂધ ન આવે પણ જેવી રીતના મારા આકા મારા ઘરમાં આવ્યા છે, મારો ઘર ખુશ્બુઓથી મોહતર થઈ ગયું છે. અને હલીમા સાદિયા કહે છે બધાય ફન દૂધથી ભરાઈ ગયા,
અને પહેલી રાત તો મારી કેવી ગઈ કે મારા શોહરને મેં કીધું ફાન ભરેલા દેખાય છે દૂધ દોઈ લે બકરીમાંથી મારો શોહર દૂધ દોવા બેસી ગયો એક વાસણ ભરાઈ ગયું પણ બકરીનું ફાન ખાલી ના થયો બીજો વાસણ ભરાઈ ગયો ફાન ખાલી ના થયો અમારા અમને કઈ ખબર જ નહીં ત્રીજો વાસણ ભરાઈ ગયો બકરીમાં દૂધ ખતમ ના થાય ચોથો વાસણ પાંચમો વાસણ હલીમા સાદિયા કહે છે કસમ અલ્લાહની જેટલા વાસણ ઘરમાં હતા બધાય ભરાઈ ગયા મોહમ્મદ અરબીના આમદની બરકત હતી વાસણો ખતમ થઈ ગયા દૂધ ખતમ ના થાય નારે તકબીર નારે રિસાલત સરકાર કી આમદ ગરીબ છું જે હતી કીધું ના આખી રાત તારા ઘરમાંથી ચરાગની ચરાગ બળે અને આખી રાત તારું ઘર મુનવ્વર રહે ઉજાલામાં રહે મારા ઘરે કોક આવા વાળો એવો આવ્યો છે એના આવા પછી ઘર એટલો રોશન કે દીવો બાળવાની જરૂરત જ નથી રહેતી એટલે જ તો ઇમામ અહમદ રઝા કહે છે અલ્લાહ અકબર તાજ વાલે દેખ કર તેરા અમામા નૂર કા સર ઝુકાતે હૈ ઇલાહી બોલ બાલા નૂર કા અલ્લાહ અકબર તાજ વાલે દેખ કર તેરા અમામા નૂર કા સર ઝુકાતે હૈ ઇલાહી બોલ બાલા નૂર કા સુબહ તૈબા મે હુઈ બટતા હૈ બાલા નૂર કા સદકા લેને નૂર કા આયા હૈ તારા નૂર કા એક સર સે સીને તક એક વહાં સે પાંવ તક ઉસને સિબતૈન ઇનકે જામો મે હૈ નીમા નૂર કા અરે નૂર બિનતે નૂર ઉમ્મે નૂર સોજે નૂર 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 મુતલકી કનીઝ અલ્લાહ રે લહના નૂર કા યા રસૂલ અલ્લાહ તેરી નસલે પાક મે હૈ બચ્ચા બચ્ચા નૂર કા તું હે આઈને નૂર તેરા સબ ઘરાના નારે તકબીર નારે રિસાલત સરકાર કી આમદ મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલહી વસલ્લમ ને હલીમા સાદિયા ના ઘરે અલ્લાહ પાકે મોકલા મારા રબ મારો રબની મારા રબની મરજી મારો રબ અગર મહેબૂબની પરવરિશ મહલમાં કરાવત ને તો પણ વાંધો કઈ નહોતો એ કરાવી શકતો તો મૂસા પેગંબરની પરવરિશ મહેલમાં થઈ જ છે ને પણ ગરીબ ઓરતના ઘરે કેમ પરવરિશ કરાવી એટલે કે ગરીબોને એમ ના થાય કે રસૂલે પાક તો અમીર વ્યક્તિનો નામ છે હલીમા સાદિયા કહે છે અમે એમની પરવરિશ નથી કરી અલ્લાહના ઇઝ્ઝત અને જલાલની કસમ પરવરિશ તો એમણે અમારી કરી છે અરે ઈ સરદારે મક્કાના પોતરા હોવા છતાં મને એમ કહે કે માં બકરી ચરાવવા માટે અબ્દુલ્લાહ અને સીમા જતા હોય ને તો મને ઘરમાં બેસવું ન ગમે હું પણ મારા ભાઈઓ બહેનો સાથે બકરી ચરાવવા જવાનો છું મારા આખા તાજદારે મદીના સલ્લલ્લાહુ અલયહી વસલ્લમે એ ગરીબ માના ઘરે જઈ અને એ ગરીબો માટે જે માન અને ઇજ્જત સંસારને આપ્યું છે ને સાહેબ એ એક અલગ વિષય છે અગર અમીર અને મહેલની અંદર પરવરિશ થાત તો હુઝુરે પાક સલ્લલ્લાહુ અલયહી વસલ્લમના કિસ્સાને આટલી મોહબ્બત અને અઝમત સાથે ગરીબો સાંભળીને ખુશીઓ ન મનાવી શકત તમે જાણો છો સૈયદા હલીમા સાદિયા કહે છે કે જ્યારે હુઝુર પાક અમારા ઘરે નહોતા આવ્યા ને મારી છાતીનો દૂધ એટલું સુખાઈ ગયું હતું
કેમ કે ખાવાની મજબૂરી, હું ન ખાઈ શકું, પાણી એટલું અમારા પાસે નહીં, અને એવી પરિસ્થિતિમાં અમે જીવન બસર કરતા હતા કે મારો સગો દીકરો છે અબ્દુલ્લા છે ને, એને મેં દૂધ ના પીવડાવી શકું, એ આખી રાત રોઈ રોઈને સૂઈ જાય, અને જ્યારથી એને જન્મ લીધું હતું ને, કોઈ રાત એવી નહોતી જે રાત એ મારા સીના ઉપર માથું રાખીને ન રોયો હોય. માની મમતા પણ મારા પાસે દૂધ નહીં હું પીવડાવું કેમ, પણ એ આવા વાળા અમારા ઘરે આવ્યા ને તો મારી છાતીનું દૂધ પણ તાજું થઈ ગયું. અને કેવું અહેસાન એમણે કર્યું છે કે જે જે તરફથી આપને હું દૂધ પીવડાવું ને, એ તરફથી આપ દૂધ પી લીએ અને એટલું જ પીવે કે અબ્દુલ્લાહનું પેટ ભરાઈ શકે. બીજી બાજુ હું મૂકું ને તો આપ હાથથી ઈશારો કરીને દૂર હટી જાય. અને ગોયા ઈ વખત એમ કહેતા હતા કે હલીમા, હું તારો દૂધ પીવા નહીં, ભાઈઓનો હક દેવા દુનિયાની અંદર આવ્યો છું, હું ભાઈઓને હક દેવા આવ્યો છું. ઈ સીમા ને ઈ અબ્દુલ્લાહ એમના હકોને અદા કર્યા. અને તમે જાણો છો કે ઈ સીમા જે રજાઈ બહેન છે મારા આકા, અને એમની શાન બહુ ઊંચી છે, પણ બે બે મિનિટ એમની ઉપર હું વાત કરી લઉં. અગર છે આજે મારું અવાજ તમારા સુધી થોડુંક મુશ્કેલીથી પહોંચે છે, અને હું પણ ઇમ્તિહાનમાં છું, પણ સાહેબો શેતાન એમને એમ બધું થોડી થવા દે, એને પણ ક્યાંક તો તકલીફ થતી હોય. સાંભળો મારા આકાનો કિસ્સો. જ્યારે મારા હુઝુર નાના હતા ને, તો હઝરતે સીમા સાંજના ટાઈમે હુઝુર પાકને સીનાથી લગાવી અને ઘરથી બહાર આવી છે, એટલે કે હલીમા સાદિયા ઘરનું કામ કરી લીધું. અને જ્યારે અસરના ટાઈમે બહેનો પોતાના ભાઈઓને લઈને આવે ને, તો હલીમા સાદિયાની દીકરી સીમા અને બીજી મહેલ્લાની દીકરીઓની અંદર બહેસ થાય. એ પોત પોતાના વીરોને અને દીકરાઓને બચ્ચાઓને દેખાડે અને એની અંદર મુનાઝરા કરે. કોક કીએ જોવો મારા ભાઈની આંખ કેટલી સારી છે, તો બીજી દીકરી કીએ જોવો મારા ભાઈના કાન કેટલા સારા છે, તો ત્રીજી કીએ કે જોવો મારા ભાઈની નેણ કેટલી સારી છે. જ્યારે એ છોકરીઓ મુનાઝરો કરતી હોય અને પોતાના ભાઈઓના હુસ્ન ઉપર ફખર કરતી હોય ને, એ સમયે હઝરતે સીમા મારા આકાને સીનાથી લગાવીને આવ્યો અને આવીને એ મહેફિલની અંદર ખાલી એટલું કીએ, હવે બોલો મારા ભાઈ થી સારો કોનો ભાઈ થઈ શકે છે. બધી બહેનો પોતાના વીરોને સંતાડી લીએ, છુપાવી લીએ અને કે સીમા અલ્લાહના ઇજ્જત અને જલાલની કસમ, તારા ભાઈ જેવો તો કોઈનો ભાઈ ના થઈ શકે. ઈ સીમા મારા આકા અલૈહિસ્સલાતુ વસ્સલામને બચપણની અંદર બહેનનો પ્યાર આપે છે, અને હુઝુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને એક વખત હઝરતે સીમાએ ઉપાડ્યું તું, હુઝુરે આ જગ્યાએ મજબૂતીથી કમર પાસે પકડ્યું તું, હઝરતે સીમાને ઈ નબુવતનો પાવરવાળો હાથ લાગ્યો તો નિશાન પડી ગયું. સાહેબો વર્ષો વયા ગયા હો, વર્ષો. અને જ્યારે મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મદીને મુનવ્વરા આવ્યા, સુન્ની આ કિસ્સો પણ યાદ રાખજે, મિલાદ મનાવું બિદ્દત નથી, મોહમ્મદ અરબીના ગુલામોની સુન્નત છે. બિદ્દત મનાવું ઈ શિર્ક નથી, ઈશ્ક છે. હે હુઝુર જ્યારે મદીના આવ્યા ને મદીના, તો સાહાબા ઇકરામ અલી મુરિદવાન પાસે ઝંડા નહોતો, પોતાના અમામાઓને ખોલી અને નેઝા ઉપર બાંધ્યા અને મુસ્તફા જાને રહેમતની આમદનો જુલૂસ કાઢ્યો છે મદીનાના સહાબા. અને કેવો મંજર હતો સાહેબ, જ્યારે હુઝુર મદીના આવ્યા, રહેમતની વરસાદ આવી. અને તારીખ કઈ ખબર છે? રબીઉલ અવ્વલની 12 તારીખે હુઝુર મદીના આવ્યા. કસવા નામની ઊંટણી ઉપર બેઠા છે અને સહાબા ઇકરામ અલી મુરિદવાન ખજૂરોની ઝાડીઓ ઉપર, ખજૂરોના ઝાડ ઉપર ચડી ચડીને હુઝુરને જોવે છે. અને એમાંના એક સહાબી ચીખ
અને રાડ પાડીને કહે છે ખબરદાર હુઝુર આવી ગયા છે, હુઝુર આવી ગયા, હુઝુર આવી ગયા. જ્યારે આ નારો લાગ્યો ને તો સહાબાએ શું કર્યું, અમામાઓને ખોલી નાખ્યા, પગડીઓને ખોલી નાખી, નેઝા ઉપર ચડાવી અને એનો ઝંડો બનાવ્યો, ભાલાથી બાંધી દીધી પાગડી. અને મારા આકા અલૈહિ સલાતુ વસલામ નો ઇસ્તકબાલ કરવા માટે ઇન્નજાર કબીલાની છોકરીઓ હાથમાં ડફ લઈને ઉભી રહી ગઈ. અને સહાબા ઇકરામ હુઝુરના ઇસ્તકબાલ માટે મરહબા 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 યા રસૂલલ્લાહ. અને હું હદીસ શરીફના લફ્ઝમાં કહું ને તો હાફિઝ જલંધરીનો આ શેર કે કહીં તલાલ બદરુલ અલૈના કી સદાએ થી, કહીં છોટી છોટી બચ્ચિયાં ડફ બજાતી થી રસૂલ પાક કી જાનિબ ઇશારે કર કે ગાતી થી ઓર કહેતી થી હમ હૈ બચ્ચિયાં નજરાન કે આલી ગરાને કી, અરે ખુશી હૈ હમે આમે ના કે લાલ કે તશરીફ લાને. દીકરો અબુ અયુબ અંસારી હાથમાં તખ્ત અને ઈ નામું અને ઈ પત્ર લઈને ઉભો છે, કે છે યા રસૂલલ્લાહ આપનો મિલાદ તો અમારા બાપ દાદા 1000 વર્ષ પહેલેથી ઇંતજાર કરે છે. ઈ અબુ અયુબ અંસારી નો ઘર નહોતો, ઈ ઘર મારા આકા નો હતો, જેણે રસૂલ પાક સલ્લલ્લાહુ તઆલા અલીહી વસલ્લમ ની આમદ નો એલાન થયો, માણસો ને હિદાયત મળી, કલમો નસીબ થયો, આપના ગુલામો થયા. અરે સાહેબો, મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલીહી વસલ્લમ ઉપર ઈમાન લાવવા વાળા ઈ શોયબે રૂમીનો અને સલમાને ફારસીનો પણ કિસ્સો બહુ અજીબ છે. સમય નથી કે હું એ બધોય સંભળાવી શકું, એક બે વાતો હું કરું છું. મારા આકાની જ્યારે મદીને મુનવ્વરાની રિયાસત મજબૂત થઈ ગઈ, મજબૂત તો ભૂલથી એક બીજી નાની રિયાસત નાનો કબીલો મદીના ઉપર અટેક કરે છે અને મુસલમાનોને નુકસાન પહોંચાડવાની નિયતે જંગ કરે છે. પણ એ કબીલો નાનો હતો અને એ કબીલાના માણસો હમલો કરી યુદ્ધની દાવત દઈને ભૂલ કરી નાખી હતી. મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલીહી વસલ્લમ ના સહાબા એ યુદ્ધ કરવા વાળાઓને નાના કબીલા વાળાઓને ગિરફ્તાર કરી લે છે અને એ કબીલાની અંદર પેગામ પહોંચાડે છે કે તમારા ગામના માણસોએ અહીંયા આવી અને આવી નહીં ને આવી શરારત કરી છે, અમારું આ નહીં ને આ વસ્તુનું આટલું નહીં ને આટલું નુકસાન થયું છે, નુકસાન અને દંડ ભરી જાઓ, તમારા બંદાઓ પાછા લઈ જાઓ. ગામના માણસો છંદો કરવા માટે નીકળ્યા અને છંદો કરતા કરતા ઈ દહેલીઝ ઉપર વયા ગયા, જે દહેલીઝની અંદર સીમા નામની ઓળખ રહી છે. એ સીમાને જ્યારે કિસ્સો કીધો અને કીધું કે પૈસા આપો, મદદ કરો, અમારે માણસો આપણા કબીલાના છોડાવા છે, કીધું કેમ, કીધું વાત આ નહીં ને આ છે, મદીનાના સુલતાન ઉપર હુમલો કરવાની ગલતી કરી લીધી, હવે દંડ ભરવો પડશે, નુકસાન ભરવો પડશે, તો માણસો છૂટશે. સીમાએ કીધું મદીનાનો સુલતાન છે કોણ, કીધું નામ એનું મોહમ્મદ છે, એના વાલિદનું નામ અબ્દુલ્લાહ છે, ખાનદાન બનુ હાશિમનો છે અને એ મક્કાના રહેવાસીઓ છે. કીધું શું, એ તો મારો ભાઈ છે, એ મારો ભાઈ છે, મને લઈ જાવ એમની પાસે. અલ્લાહુ અકબર. જ્યારે હઝરત સીમા રઝિયલ્લાહુ તઆલા અન્હાને હુઝુર પાક સલ્લલ્લાહુ તઆલા અલયહી વસલ્લમ ની બારગાહમાં લઈને આવવામાં આવ્યું, ત્યારે સહાબા તો ખુલ્લી તલવારોથી હુઝુરની નામોસ ઉપર પહેરો દેતા હતા, પણ સાહેબો ઈ સીમા તલવારને આમ હાથેથી પકડીને ઝટકી દે છે અને સિપાહી ઉભાને કહે છે હટી જા, આજ બહેન એના ભાઈથી મુલાકાત કરવા આવી છે. મારા આકા અલૈહિ સલાતુ વસલામ દૂરથી જોયું અને સીમાએ હુઝુરને દૂરથી જોયું, બંને કરીબ થયા અને બંનેની રફતાર વધી, ત્યાંથી સીમાએ કીધું ભાઈ મોહમ્મદ
ત્યાંથી મારા આકા કીધું બહેન સીમા કેમ છો અલ્લાહુ અકબર ઈ મંઝર આસમાને જોયો મારા આકા કીધું સીમા તું ક્યાં હતી ક્યાં છો કઈ હાલમાં છો અલ્લાહુ અકબર એને કીધું યા રસૂલલ્લાહ યાદ છે બચપણ ની અંદર તમે મને અહીંયા નિશાન લગાવ્યો હતો ઈ નિશાન આજે પણ મોજૂદ છે હું હલીમા સાદિયા ની સીમા છું આકા કીધું હા બહેન હું તને ઓળખી ગયો તું મારી બહેન છો બોલ શું વાત છે કીધું યાર રસૂલલ્લાહ મારા ગામના માણસો મૂર્ખ છે એમણે ગલતી કરી નાખી ભૂલ કરી નાખી આપની રિયાસત ઉપર હુમલો કરવાની ભૂલ કરી નાખી આકા એમની એમના બદલે માફી માંગવા આવી છું ઈ તો ચંદો ઉગરાવતા હતા પણ મેં એમ કીધું કે ઈ મારા ભાઈ છે મારી વાત ને ટાળશે નહીં મારા આકાના ચહેરા ઉપર તબસ્સુમ અને કીધું સીમા કેવી વાત કરસ અરે તે યાથી પેગામ મોકલાવ્યો હોત ને કે આ બધા તારા પાડોશના છે તો તારું પેગામ સાંભળીને હું એમને એમ એમને મૂકી દેવાનો હતો આ છે સાહેબ મિલાદ આ બહેનો નો હક મારા આકા ની સગી બહેન તો નહીં ઈ દૂધ શરીક બહેન અને ઈ હલીમા સાદિયા ની દીકરી સાહેબ ઈ છતાં પણ મારા આકાએ ઈ માન દીધું અને સૈયદા હલીમા સાદિયા ની દીકરી હઝરત સીમા ને મારા આકાએ તોહફા દીધા યમન ની ચાદર દીધી ખજૂરો દીધી ચોલી ભરાઈ ગઈ સીમા ની મારા આકાએ કીધું સીમા રોકાઈ જા કીધું ના મારે મારા ગામ જવું પડશે મારા આકાએ કીધું તું મને મળવા આવતી રહેજે સીમાએ કીધું યા રસૂલલ્લાહ તમે મારા ગામના માણસોને એમને મૂકી દીધા છે આ બધું દેવાની શું જરૂરત હતી મારા આકાએ કીધું કે બહેન ભાઈના ઘરેથી ખાલી નકળે એ ભાઈને નો સારું લાગે આ મિલાદ નો મેસેજ અને જ્યારે હઝરત સીમા ગયા ને હુઝુર લાંબી સોચમાં અને મારા આકા સહાબા ને કીધું કે હું હર કામ અલ્લાહ ની મરજી થી કરું છું અને તમારા થી પણ મશવરો કરું છું પણ મારી બહેન સીમા જ્યારે આવી ને ત્યારે મેં તમારા થી મશવરો નથી કર્યો સહાબા ની ચીખો નકળી ગઈ અને સહાબા કહેવા માંડ્યા યા રસૂલલ્લાહ તમે તમારા મા બાપ ના એક ના એક અમે ઈ જ સોચતા હતા કે અમને બહેનો માટેનો તરીકો કોણ શીખવાડશે આજે હઝરત સીમા આવ્યા ને તો અમને ભાઈ બહેનનો કિસ્સો પણ ખબર પડી ગઈ છે સાહેબો મારા આકા અલી સલાતુ વસલામ નિશાન એવડી મોટી મકામ એવડો મોટો અને એવડો મોટો મકામ હોવા છતાં પણ જે ગરીબોને માન આપ્યું જે માન યતીમોને આપ્યું જે માન અનાથોને આપ્યું જે માન મારા આકાએ વિધવાઓને આપ્યું જે માન બેવાઓને આપ્યું સાહેબો એના માટે મુકમ્મલ એક સમય જોઈ ખપે આજે એટલો સમય નથી કે હું બયાન કરી શકું બસ એક વાત હજી ઇજાજત આપતા હોય તો કહી દઉં કયો સમા અને એ પણ ફરમાઈશ છે અમારા એક ચાહવાવાળા ભાઈની એટલે હું આ વાક્યથી પછી અગલા વર્ષ જિંદગી હોય નહીં હોય અને આપણામાંથી કોઈ હોય ના હોય કોને ખબર છે હે અને કાલે મહેફિલ તો છે જ પણ હું નથી તમે તો ખુશનસીબ છો જ તમારા માટે ફેઝે રઝા મિલાદ કમેટી નિયાઝ કરીને બેસવાની છે કાલે પણ મારું નથી એટલે કાલનું પણ બયાન આજે થઈ ગયું છે અને એક આખરી કિસ્સો સંભળાવું જ્યારે મારા આકા મદીના આવી ગયા કયો ભાઈ મોહબ્બત થી કયો સુબાનલ્લાહ આજ પરીક્ષા ઘણી લેવાની છે એની સાથે હવે જો તમે સુબાનલ્લાહ ના કયો તો થઈ ગયું જોર થી કયો સુબાન પાછળ સુધી જેટલા છે બધા મળીને કયો સુબાન યા અલ્લાહ જે જે સુબાનલ્લાહ કીએ છે એને જલ્દી જલ્દ મદીના દેખાડી દે મક્કા પણ દેખાડી અરે ભાઈ બગદાદ પણ દેખાડી સુબહાનલ્લાહ અને સાવરકુંડલા વાળાઓ જેટલી ઇજ્જત જેટલું માન જેટલું સન્માન આખી દુનિયામાં છે આ હું ઘણી વખત કહી ચૂક્યો છું અને આજે પણ કહું છું મેં પહેલી તકરીર સાવરકુંડલાની સરજમીન પર સરકાર દાદામિયા બાપુના ફેઝથી દુઆથી શરૂ કરી હતી આજે જે ઇજ્જત છે એ તમે જાણો છો અને એક વર્ષ આજે એને થયો છે ગયા મિલાદમાં આપણે ગુજરાતી તકરીર કરી હતી ગુજરાતનો કોઈ એવો છેડો નથી જ્યાં ફકીરને માનથી બોલાવવામાં ન આવ્યો હોય
આ આલે રસૂલની અને રસૂલે પાકની ગુલામીનો ફાયદો છે. તકરીરો તો મેં પહેલે પણ કરતા હતા, 10 વર્ષથી કરતા હતા. આજકાલ પણ જે કામયાબી મળી એ સરકાર દાદામિયા બાપુના આગામથી મળી. એટલે હું દિલ ખોલીને તકરીર કરું છું, આદિયાવાડી નથી કરતો, કયો સુભાન અલ્લાહ, દિલ ખોલીને કરું છું. અને તમને એક બીજી વાત, ફાયદો એટલો કે હમણાં મોહરમ પછી કરમ થયો મારા આકાનો તો મદીના દેખાય. અને હમણાં પાછી તૈયારી છે અને ઇન્શાઅલ્લાહ બગદાદમાં 11મી શરીફ કરવાનો વિચાર છે. તો હું કદાચ બીજા કોકને ભૂલી શકું, પણ સાવરકુંડલાના બધા ભાઈઓ માટે મજમૂઈ તોર ઉપર દુઆ કરીશ. અને ખાસ સરકાર દાદામિયા બાપુ માટે જેમના બદોલત આ ઇજ્જતો અને માન છે, અને ખાસ તમે પણ સૈયદા માં હજિયાની કુલસુમમાં માટે દુઆ કરો. આ વાક્યો હું બયાન કરું છું એમાં ખાસ કે અલ્લાહ પાક આ ઝિક્ર રસૂલના સદકે અહલિયાએ સરકાર દાદા બાપુને જલ્દથી જલ્દ શિફાય કામિલા અતા ફરમાવે. અલ્લાહ પાક એમનો સાયો અમારા ઉપર કાયમ રાખે. સાહેબો જે બહાર છે આલે રસૂલના વજૂદથી છે, બાકી આપણી પરિસ્થિતિ આપણે કોમે યતીમ જેવી છે. સાહેબો એમની કદર કરો, એમાં તમારી નજાત છે. મારા આકા જ્યારે મદીના શરીફ આવ્યા ને, અને મદીનાનો હુસ્ન, એ મદીના હે વતન મેરા, મુજે બે વતન મત કહેના, બુલાના હો જબ મુજે ગુલામે પંજતન કહેના, ઓર મુજ પે સરકાર દો આલમ કા કરમ હો હી ગયા, ખ્વાબ હી મે સહી દીદાર હરમ હો હી ગયા, મેરી બસ્તી સે બહોત દૂર થા શહેર તૈબા, મે રોજ એક એક કદમ ચલા ફાસલા કમ હો હી ગયા. અને મદીના તો મદીના છે, સરકાર દો આલમ કી નિગાહો મે રહેંગે, રહેમત કે સુકૂ બખ્શ પનાહો મે રહેંગે, તડપેંગે તો આગોશ મે વો લે લેંગે નાસિર, કુછ દેર તો હમ ભી સરકાર કી બાહો મે રહેંગે. જ્યારે મારા આકા મદીના આવ્યા ને, તો આમ માણસો ને હુઝુર પાક સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ થી ઘણો ફાયદો થયો. અને સૌથી વધારે તકલીફ થઈ હોય ને તો શેતાન એન્ડ કંપની ને, ઈ હર દોર માં થઈ છે અને થાતી રહેશે. શેતાન એન્ડ કંપનીને હુઝુરની પેદાઈશ ઉપર તકલીફ થઈ, હિજરત ઉપર તકલીફ થઈ, મદીના આવ્યા ત્યારે તકલીફ થઈ, અને જ્યારે અલ્લાહ પાકે ઝુકાવ્યું તું ત્યારે તકલીફ થઈ. એ લોકોને થતી રહીએ, પણ આપણે તો ગુલામ છીએ સાહેબ. જ્યારે હુઝુર મદીના આવ્યા ને મદીને મુનવ્વરા, તો યહૂદી બધાએ મોલાના ભેગા થયા અને કીધું, ભાઈ હવે આપણી કોણ માનશે? નબી હોય કોઈ મૌલવી ની માને? નબી છે, આપણી માનશે કોણ? તો કીધું, આપણામાં જે મોટા મોટા મોલાના છે ને, ઈ અગરા અગરા સવાલ ગોતે, અને ઈ સવાલો લઈને આપણે એમની પાસે જઈએ, અને જો ઈ જવાબ દઈ દઈએ તો સુભાન અલ્લાહ, ના દઈએ ને તો આપણે આપણા ચાહવા વાળાને એમ કહેવાનું જવાબ તો દઈ નથી શકતા. એમ કરીને આપણે આપણી દુકાન ચલાવશું. તો સાહેબો, ઈ મોટા મોટા મોલાનાઓમાં અગરા અગરા સવાલ ગોતાણા, અને ઈ અગરામાં અગરા સવાલો જમા કરી, અને મોટામાં મોટા મોલાનામાં જે સૌથી મોટા હતા ને, એમને ઈ કાગજ ઈ લોકોએ આપ્યું અને કીધું, આપ હુઝુરની મહેફિલમાં જાઓ, અને જ્યારે એમના દીવાના બેઠા હોય ને ત્યારે ઊભા થઈને આ સવાલ કરજો, અને જો ઈ સવાલોના જવાબો આપે તો ઠીક છે, ના આપે ને તો આપણે તો આપણા ચાહવા વાળાઓને કહી શકશું ને કે ભાઈ અમારા સવાલને એમને જવાબ નથી આપ્યા. ઈ નિયતથી ઈ યહૂદી મૌલવીઓના મેન મોટા મૌલાના જેનું નામ હતું અબ્દુલ્લાહ બિન સલામ, ઈ ભાઈ આવ્યા હુઝુરની મહેફિલમાં. સવાલ પૂછવાના છે, ક્વેશ્ચન કરવાના છે,
પાવર નથી, વાંધો નહીં, આને કરો સેટ જલ્દી. સુભાન સુભાન અલ્લાહ. દરુદ શરીફ પડી લ્યો ભાઈ, અલ્લાહુમ સલ્લા. હવે ઇન્શાલ્લાહ નહીં બદલાય, એના પહેલા તકરીર પૂરી થઈ જશે, થઈ જશે. તો ઈ અઘરા અઘરા સવાલો, મુશ્કિલ મુશ્કિલ સવાલો લઈને હુઝુરની બારગાહમાં આવ્યા, સવાલ પૂછવાના છે. ઈ નિયતથી ઈ ભાઈ ઈ મૌલાના અબ્દુલ્લાહ બિન સલામ બેઠા, અને જ્યારે બેઠા ને તો સવાલ કરવાના છે ઈ ભૂલી ગયા. કદમો મે જબી કો રહેને દો, ચહેરે કા તસવ્વુર મુશ્કિલ હૈ જબ ચાંદ સે બઢકર એડી હો, રુખસાર કા આલમ ક્યા હોગા. ઈ કરીબ ગયા અને જઈને કીધું, પડાવો લા ઇલાહા ઇલ્લલ્લા મુહમ્મદુ રસૂલ, કલમો પડાવો. કલમો પડી લીધો, મુસલમાન થઈ ગયા. બહાર નીકળે ને તો ઓલા બધા ઉભા હતા જેમણે મોકલું. ઈ કે ભાઈ શું કર્યું? કીધું ભાઈ કલમો પડ્યો છે. કીધું તમારે સવાલ તો કરવાતા, સવાલ જે લખીને મોકલા હતા એ તો કરવાતા, અને જો એ જવાબ દઈ દેતા આપ અને પછી કલમો પડત તો કઈક સમજ આવે છે. તમે ના સવાલ કર્યું ના કઈ, સીધો કલમો પડી લીધો. અબ્દુલ્લાહ બિન સલામે કીધું કે તમે એમને જોયા નથી, તમે જોયા નથી એમને. મેં જોયા છે, અને જ્યારે મેં જોયું ને તો હું નહીં, મારો દિલ કહેવા માંડ્યો કે આટલો સુંદર નબી કોઈ દિવસ ખોટો માણસ ના હોઈ શકે. એવી જાત મારા આકાની હો. અને અબ્દુલ્લાહ ઇબને સલામ તો કલમો પડી ચુક્યું, કા સલમાન ફારસીનો પણ કિસ્સો, પણ મારા આકા અલૈહિસ્સલામના ઈમાન કબૂલ કરવા વાળાઓમાં એક એવો વ્યક્તિ જે મદીના કરીબ એક ગામડાનો હતો, ઈ હુઝુર ઉપર ઈમાન લે, સાહાબી થઈ ગયા, મુસલમાન થઈ ગયા અબ્દુલ્લાહ. અને રોજ સવારે મદીનાની મંડીમાં આવે વેપાર કરવા, તો પહેલે હુઝુર પાસે આવે, હુઝુરને જોવે, દીદાર કરે, અને પછી પોતાના કામે જાય. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થયા ને, તો એણે ઈ આશિક હતા, હુઝુરના દીવાના હતા, એમને બીજા એક દીવાના મળ્યા, એ બંનેની વચમાં ચર્ચા થઈ. તો એમણે પૂછ્યું કે અમારા નબીને સૌથી વધારે શું પસંદ છે? કીધું હુઝુરને તો સૌથી વધારે દૂધી પસંદ છે. એ આશિકને ખબર પડી ગઈ દૂધી પસંદ છે, એટલે જેટલો તમને આનંદ થયો ને એનાથી વધારે એમને આનંદ થયો. તો કેમ? કેમ કે એમની વાડીમાં થાતી જ દૂધી હતી, ઘરની વાડી, અને એ પણ હુઝુરને પસંદ. સવાર સવારમાં બીજા દિવસ સાહેબ ગયા અને સારી એવી કૂણી તોડીને દૂધી લઈ આવ્યા અને પોતાના દામનમાં સંતાવી અને હુઝુરની બારગામાં આવ્યા. એ વદ્દુહાનો ચહેરો જોયો, એ વલ્લેલની ઝુલ્ફો જોઈ, અને જ્યારે એ અલમ નસરાહના સીનાનો દીદાર કરી ચૂક્યાને, પછી પોતાની દૂધી પેશ કરી અલ્લાહના મહેબૂબને અને કીધું, યાર રસૂલલ્લાહ, હદીયો લઈને આવ્યો છું, આ નજરાનો કબૂલ કરો. હુઝુર પાક તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલી વસલ્લમ એ ગરીબ કિસાનની, એ ગામડાવાળાની, એ ખેડૂતની દૂધીને મંજૂર કરી. એ ભાઈ વયા ગયા, બીજો દિવસ થયો ને, પાછી દૂધી લઈને આવ્યા અને પાછી હુઝુરના ચહેરાનો દીદાર કર્યો, વલ્લેલની ઝુલ્ફો જોઈ, અલમ નશરાનો સીનો જોયો, યદે બેદાનો હાથ જોયો, મા ગાઝાની આંખો જોઈ અને કીધું, યા રસૂલલ્લાહ, દૂધી લઈ આવ્યો છું. બીજા દિવસ મારા આકા અલૈહિસ્સલાતુ વસ્સલામે દૂધી કબૂલ કરી લીધી. અને પછી હઝરત બિલાલને કીધું, હઝરત બિલાલ, કીધું, જી યા રસૂલલ્લાહ. કીધું, બિલાલ, આ ગરીબ માણસ છે અને એણે દૂધી પસંદ છે મને એવું એને કોકે કહી દીધું છે, રોજ દૂધી લઈ આવે છે. એ ગરીબ માણસ રોજ લઈ આવે, એ ન પોસાય, એ સંકટમાં આવી જાય,
મુસીબતમાં આવી જાય સાહેબ, જેવો સગો બાપનો વિચારે ને એનાથી વધીને મારા આખા ઉમ્મતના બારામાં વિચારે કે ઈ ગરીબ માણસ રોજ જો હદીઓ દેશે ને તો ઈ તકલીફમાં આવી જશે, પરેશાનીમાં આવી જશે, મુસીબતમાં આવી જશે. બિલાલ કાલે ઈ જ્યારે દૂધી લઈને આવે ને તો એને ખાલી નથી લોટાવવો, એના બદલામાં હું તમને જ્યારે ઈશારો કરું ને તો તમે ખજૂર લઈ આવજો, તો ખજૂર આપણે એને દઈ દેશું, તો ઈ ગરીબ માણસને અઘરું ન પડે એવું મારા આકા વિચારે છે. અને સાહેબ વાકઈ ત્રીજો દિવસ થાય છે, ઈ સુંદર મામાને જોવે છે, મુબારક પેશાનીને જોવે છે અને વદ્દુહાના ચહેરાના દીદાર કરે છે, અલમ નસરાના સીનાના દીદાર કરી અને હુઝૂરની બારગાહમાં દૂધી જ્યારે પેશ કરે છે ને ત્યારે આકા હઝરત બિલાલને ઈશારો કરે છે, હઝરત બિલાલ ખજૂરનો સુંડો ભરીને લઈ આવે છે, મારા આકા એમના ખોડામાં ખજૂરો ભરી દે છે અને દૂધી કબૂલ કરે છે. અલ્લાહુ અકબર. ઈ ગામડાનો ખેડૂત માણસ જ્યારે એને હુઝૂરે ખજૂર દીધી ને એટલો મોજમાં આવી ગયો, એટલો ખુદનો મકામ અને ખુદનો મર્તબો એને સમજી લીધું અને બજારમાં જઈને એને શું કીધું, મદીના વાળાઓ હું હુઝૂર પાકનો પ્રેમી, હું હુઝૂરે પાકનો આશિક અને હું હુઝૂરે પાકનો દોસ્ત છું. ખાલી હું દોસ્ત નથી, ઈ પણ મારા દોસ્ત છે. અરે હું તોફા દેતો તો ને ત્યાર સુધી તો ઠીક છે, હવે તો દોસ્તી બંને બાજુથી છે. અરે હું એમને તોફા દઉં ને તો ઈ મને તોફા આપે છે. જ્યારે એવી મોજમાં આવી અને વાતો કરી ને તો સહાબા ઇકરામમાંથી થોડાક સહાબાને જલાલ આવ્યું અને થોડાકે કીધું કે હોશના નાખૂન લે, ઈ અલ્લાહના પેગંબર છે, ઈ નબીઓના સરદાર છે, ઈ ઇમામુલ અંબિયા છે. અરે એમનો એમનો વજૂદ એટલો મુઅઝ્ઝઝ છે, એમની જાત એટલી અઝીમ છે, હોશ કર હોશ, કેની સાથે તું દુશ્મન દોસ્તીના દાવા કરસ. જ્યારે આવા શબ્દ સાંભળા ને તો દિલ એનું માયુસ થઈ ગયું, દિલ એનું તૂટી ગયું. અલ્લાહુ અકબર. આ વાત મારા આકાની બારગાહમાં પહોંચી કે યા રસૂલ અલ્લાહ, તમારા એક પ્રેમીએ પ્રેમમાં થોડાક જાજા શબ્દ કહી દીધા, હો થોડાક વધારે શબ્દ કહી દીધા. અને જ્યારે ઈ વાત કરતો તો મદીનાની મંડીની અંદર આપની અને એની દોસ્તીની, તો વાત વાતમાં ઈ જ્યારે વધી ગયો ને ત્યારે થોડાક માણસો એને બોલ્યા છે અને એનાથી એનું મોઢું થોડુંક ચડી ગયું છે. આકા ઈ કઈ બોલતો નથી પણ એનું દિલ છે ને ઈ થોડુંક છે ને ઈ દુઃખ હોય એવું લાગે છે. મારા આકા તાજદારે મદીના કહે છે, બિલાલ ચાલો, બિલાલ ચાલો. મારા આકા તાજદારે મદીના મંડીની અંદર આવે છે, મદીના શરીફની, અને મંડીની અંદર ઈ વ્યક્તિ જ્યારે પોતાની પોતાની શાકભાજી વેચતો હતો ને, મારા આકા એની દુકાન પાસે જઈ અને પાછળથી ઉભા રહ્યા અને બંને હાથોને એની આંખ ઉપર મૂક્યું અને મારા આકાએ કીધું, અબ્દુલ્લાહ ઓળખ હું કોણ? અબ્દુલ્લાહ ખુશ્બુ સુંઘી. અરે આવા સમયે દિલ સાચવવા માટે, ઇજ્જત રાખવા માટે, ગુનાકારની લાજ રાખવા માટે આવી શકે તો હસન હુસેન ના નાના જ આવી શકે, આવી શકે તો ફાતિમા ના બાબા જ આવી શકે, પણ અબ્દુલ્લાહ ઈ નથી કહેતા કે આપ રસૂલલ્લાહ છો, અબ્દુલ્લાહ એમ નથી કહેતા કે આપ અલ્લાહના મહેબૂબ છો, ના ના. અબ્દુલ્લાહ શું કહે છે, હે મદીનાની મંડી વાળાઓ, જોવો હું શાકભાજી વેચવા ઊભો છું, મારું શાકભાજી નથી ખરીદતા, ખરીદો, મારું શાકભાજી બહુ સારું છે. મારા આકા એમના આંખ ઉપર હાથ મૂક્યું છે પાછળથી, મારા આકા પાછી કહે છે, અબ્દુલ્લાહ ઓળખ હું કોણ? અબ્દુલ્લાહ કહે છે, મદીના વાળાઓ, અરે મને જોવો, હું શાકભાજી વેચું છું, શાકભાજી. તમારે શાકભાજી ના લેવું હોય તો કોઈ વાત નહીં, પણ જોવો તો ખરી, આજ તમે જોઈ લેશો ને તો હું ધણી બની જઈશ, હું અમીર બની જઈશ, અરે હું માલદાર થઈ જઈશ. તમારે મારું શાકભાજી ના લેવું હોય તો કઈ નહીં, ખાલી મને જોઈ લેવું.
પાછી મારા આકલ કીએ છે અબ્દુલ્લાહ ઓળખ હું કોણ. અલ્લાહ અકબર. અબ્દુલ્લાહ કીએ છે મદીના વાળાઓ જોવો તો ખરી મારું શાકભાજી જોવો મને જોવો એ કોક નજર તો કરો મારા તરફ. જ્યારે અબ્દુલ્લાહ માણસો ને ચીખી ચીખી ને મંજર દેખાડતા હતા કે ખાલી મારી દોસ્તી નથી એમણે પણ મારી સાથે દોસ્તી કરી છે, ત્યારે મારા આકાએ કીધું એ મદીનાની મંડી વાળાઓ શાકભાજી ખરીદો, મારો દોસ્ત અબ્દુલ્લાહ શાકભાજી વેચવા આવ્યો છે. ગુલામે મુસ્તફા બનકર મેં બિક જાઉં મદીને મેં, જોર થી કે ભાઈ સુબાન. ગુલામે મુસ્તફા બનકર મેં બિક જાઉં મદીને મેં, મોહમ્મદ નામ પે સોદા સરે બાજાર હો જાય, કરમ ઇતના સરે મહેફિલ મેરે સરકાર હો જાય, નિગાહે મુંતઝિર રહે ઓર દીદાર હો જાય, સંભલ કર પાંવ રખના હાજીઓ યે શહેરે મદીના હે, કહીં એસા ન હો સારા સફર બેકાર હો જાય, કહીં એસા ન હો સારા સફર બેકાર હો જાય. સાહેબ એવડા મોટા નબીને આપણે ઉમરતી છીએ જેમની વાતો કોઈ દિવસ પૂરી ના થઈ શકે, સમય પૂરું થઈ શકે છે, જિંદગીઓ પૂરી થઈ શકે છે, અને મારા આકાની વાત કોઈ દિવસ પૂરી ના થાય રબની બારગાહમાં દુઆ છે. અલ્લાહ પાક જે ઝિક્ર કર્યું છે એને પોતાની બારગાહમાં કબૂલ ફરમાવે. સલાતો સલામ માટે ઉભા થઈ مصطفی جوان رحمت مد پہلا کو سلام شمع بز میں ہدایت پہ لا کو سلام مصطفی جوان رحمت پہلا کو سلام شمع بز ید پہ لاکھو سلام جل کے عظمت بصدق وقار غرم جل کی زلفوں پہ قربان بغار غرم نوش اے بزم پر وردگار غرم شہریار تاجدار غرم نوبہار شفاعت پہ لاکھوں سلام مصطفیٰ جان مد بلا کو سلام شمع بز میں ودا رحمتوں کی برسنے لگی بارش دین و دنیا کی بٹنے لگی دولت کھول دی جس نے حقیقی حکمت وہ
सुबह जिस को सब कुन की कुंजी कहे उसकी नाफिज हुकूमत पे लाखों सलाम मुस्तफा जाने रहमत पे लाखों सलाम शम्मे अब्र जो दो आता किस पे बरसा नहीं तेरा लुत्फो करम किसने देखा नहीं किस जगह कहाँ तेरा कब्जा नहीं एक मेरा ही रहमत में दावा नहीं शाह की सारी उम्मत पे लाखों सलाम मुस्तफा जाने रहमत पे लाखों सलाम शम्मे बज में हिदायत पे नफसी नफसी का होगा कयामत में शोर ना किसी पर चलेगा किसी का नज़र उनके हाथों में होगी शफ़ाअत की डोर काश महशर्म जब उनकी आमद हो और भेजे सब उनकी शौकत पे लाखों सलाम मुस्तफा जाने रहमत पे तमाम हज़रात तशरीफ़ रखे फिर दुआ होगी। सूरह शिफा बिस्मिल्लाहिर्रहमानिर्रहीम अल्हम्दुलिल्लाहिर्रब्बिलआलमीन अर्रहमानिर्रहीम मालिकी यौमिद्दीन इय्याका नअब्दु व इय्याका नस्तईन اهدنا الصراط المستقيم صراط الذين انعمت عليهم غير المغضوب عليهم ولا الضالين بسم الله الرحمن الرحيم ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار رب اجعلني مقيم الصلاة ومن ذريتي ربنا وتقبل دعاء ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب يا رسول الله انظر حالنا يا حبيب الله اسمع قولنا انني في بحر غم مغرق خذ يدي سهل لنا اشغالنا فسهل يا الهي كل صاب بحرمه سيد ابرار السهل لخمسه نطفي بها حر الوباء الحاتمه المصطفى والمرتضى وابناهما والفاطمه خدایا بحق بنی فاطمہ کے برکول ایمان کنم خاتمہ گر دعوتم رد کنی بر قبول کہ منو دست دامان آل رسول مولا تعالی پاک پروردگار عالم مالک الملک بادشاہوں کے بادشاہ مولا قدیر خاص طور پر یہ سورہ شفا ہم سب نے مل کر پڑھی ہے یہ سورہ شفا کے صدقے میں اس کی آیتوں کے صدقے میں اس کے حرف کے صدقے میں مولا سیدہ ماں حجیانی کلثوم ماں کو شفا کاملہ عطا فرما پیر طریقت رہبر شریعت سید سرکار سید محمد دادا میاں باپو سرکار کے علم میں عمل میں تقوی میں پرہیزگاری میں برکتیں عطا فرما مولا تعالیٰ اہل بیت اطہار کے صدقے میں صحابہ اکرام علی مریدوان کے صدقے میں ہم میں جو بھی بیمار ہے انہیں شفا عطا فرما
कर्जदार है उन्हें कर्ज से नजात अता फरमा, बे औलाद है मौला उन्हें नेक सालेह औलाद अता फरमा। महफिल मिलाद रज़ा कमेटी ने जो प्रोग्राम तश्कील दिया है मौला ताला इनकी तमाम काविशों को कोशिशों को अपनी बारगाह में कबूल फरमा। प्रोग्राम रखने वाले और सुनने वाले और जो मेरे भाई बहन आए हैं मौला तमाम तेरे महबूब अलैहिस्सलाम की विलादत की पुरनूर घड़ी के मौके पे आए हैं, तेरे महबूब के मेहमान हैं, तेरे महबूब के मौला ताला ये तमाम लोग मेहमान हैं। परवरदिगारा तेरे महबूब के सदके में आने वाले तमाम जायरीन की जायज़ तमन्नाओं को पूरी फरमा। मौला ताला हमने अपनी अक्ल से मांगा तू अपने फजल से अता फरमा, और ख़ास करके परवरदिगार आलम वहीदा बेन महबूब खान पठान जिनके पेट में कैंसर की तकलीफ़ है मौला उन्हें जल्द से जल्द शिफाए कामिला अता फरमा। कुरेशी समीर मजीद भाई मौला बीमार है उन्हें शिफाए कामिला आजिरा अता फरमा, और ख़ास करके परवरदिगार आलम इस महफिल पाक रखने वाली कमेटी के एक नौजवान मरहूम सरफराज भाई रफीक भाई मोमिन जो पिछले साल थे मौला आज तेरी रहमत के खजीनों में हैं कब्र में हैं, ए मौला मरहूम के छोटे बड़े गुनाहों को माफ़ फरमा, उनकी बेहिसाब मगफिरत फरमा, उनका जन्नत में आला से आला दर्जा अता फरमा। मौला ताला हम में से जो भी इंतकाल कर गए हैं जो इस महफिल पाक में आया करते थे इस महल्ले में रहते थे या हमारे रिश्तेदार हैं मौला तेरे महबूब के मिलाद के सदक़े में हम दुआ करते हैं अपनी नेकियों को इसाल करते हैं मौला हमारे मरहूमीन की बेहिसाब मगफिरतें फरमा। परवरदिगार आलम जो जो मेरे नौजवान भाई रोज़ियों की वजह से परेशान हाल है उनकी रोज़ियों में खूब बरकतें अता फरमा। जो जवान बहनें बैठी हैं मौला उनके माँ बाप शादी की इस्तेआत नहीं रखते तू अपने फजल से अता फरमा। दिखा दे या इलाही वो मदीना कैसी बस्ती है जहाँ पे मौला रात दिन तेरी रहमत बरसती है। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन्नबी يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما الله رب محمد صلى عليه وسلم نحن عباد محمد صلى عليه وسلم سبحان ربك رب العزة عما يصفون والسلام على المرسلين والحمد لله رب العالمين بحق لا إله إلا الله